आगे मोरबी जिला आम आदमी पार्टी की टीम द्वारा मोरबी सिविल हॉस्पिटल गांधी चौक खाते विरोध प्रदर्शन कार्यक्रम योजना ज्यां मोरबी जिला आम आदमी पार्टी परेश भाई परियाए जन मीडिया ने जणाव्युं हतुं कि 2020 में पूर्व नायब मुख्यमंत्री नितिन पटेले मोरबी सहित आठ जिला ने सरकारी मेडिकल कॉलेज आपवानी जाहेरात करी हती, जेना माटे सनाना रोड पर थी जिला कलेक्टर द्वारा जमीन पर फाड़वी देवामां आवी हती। अने एवी पण जाहेरात करी हती कि 100 बेडनी सरकारी कॉलेजनी गरीब अने मध्यम वर्गना विद्यार्थी अभ्यास करी शकशे अने आसपासना विस्तारने पण आ कॉलेजना कारणे घणो फायदो थशे। હવે છેલ્લી ઘડીએ સરકારે નિર્ણય બદલી નાખ્યો છે અને કોઈ ખાનગી કોલેજ ખોલવાનો નિર્ણય કર્યો છે। ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના મળતિયાઓને ફાયદો થાય એ માટે સરકારી મેડિકલ કોલેજની જગ્યા પર ખાનગી મેડિકલ કોલેજ બનશે તેવી વાત એવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે। આ અંગેની વાત ગઈકાલે નક્કી કરવામાં આવીને સોશિયલ મીડિયા પર આવા ખરાબ સમાચાર જોવા મળ્યા, જ્યાં મોરબીને સરકારી નહીં પણ ખાનગી મેડિકલ કોલેજ મળશે। એક સામાન્ય મેડિકલ કોલેજમાં એમબીએસની ફી જોઈએ તો રૂપિયા 25 લાખ છે। આવામાં મોરબીના ગરીબ અને મધ્યમ વર્ગના યુવક યુવતીઓ કઈ રીતે ખાનગી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરશે? જ્યારે અંગેની જાહેરાત થઈ તો ભાજપના ઘણા નેતાઓ મોરબીમાં આવ્યા અને શક્તિ પ્રદર્શન કર્યું, પણ હવે જ્યારે આવો ઠરાવ પસાર થયો છે તો ભાજપને એક પણ નેતા ફરક્યો નથી। અત્યારે મોરબીની હાલત ખૂબ જ ખરાબ છે અને તેમાં મેડિકલ ક્ષેત્રે મોરબીની ખુવારી થઈ રહી છે અને હવે આમ આદમી પાર્ટી દ્વારા આ અંગે એક સપ્તાહ સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને રસ્તા રોકો આંદોલનથી લઈને વિરોધ પ્રદર્શન થશે। આપણે જાણીએ છીએ તેમ ગત ડિસેમ્બર 2020ની અંદર તત્કાલ જે તે વખતના મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ દ્વારા એવી એક પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત આપવામાં આવી હતી કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના બંને સાથે મળીને સંયુક્ત ઉપક્રમને મોરબીને 100 બેડની એક સરકારી મેડિકલ કોલેજ આપવામાં આવી રહી છે। અને આ મેડિકલ કોલેજ આપવાનો હેતુ એવો હતો કે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે। મોરબી એક ઔદ્યોગિક નગરી છે, અહીંયા ઔદ્યોગિકની સાથે સાથે ઘણા બધા એવા ધંધાઓ વિકાસ થયા છે કે અહીંયા મોરબી સિટી કરતાં પણ ડબલ અન્ય પબ્લિક રહે છે, જેથી કરીને શિક્ષણ ક્ષેત્રે પણ મેડિકલ ક્ષેત્રે સારી સુવિધા મળે તે દિવસે આ એક જાહેરાત કરવામાં આવી। ત્યારબાદ ભાજપ પાર્ટી દ્વારા મોટા મોટા બેનરો સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું કે ભાઈ આ રીતના મોરબીને મેડિકલ કોલેજ મળી રહી છે। અચાનક આ છેલ્લા 2 વર્ષ દરમિયાન અચાનક ગઈકાલે પણ એવા ઠરાવ સોશિયલ મીડિયામાં વહેતા થયા અને તપાસ કરવા એ જાણવા મળી કે મોરબીને હવે સરકારી મેડિકલ કોલેજ નહીં પરંતુ ખાનગી મેડિકલ કોલેજ મળશે। મતલબ કે ભાજપ સરકારે પોતાને મળતિયાઓને સાચવવા માટે અહીંની સરકારી હોસ્પિટલ રદ કરી અને ખાનગી હોસ્પિટલ આપવાનો પ્લાનિંગ કર્યો છે। અમારો આ બાબતે સખત વિરોધ છે, કારણ કે આમ જનતા આમ નાગરિક અને નાના માણસોને બાળકોને શું ખરેખર ભણવાનો અધિકાર નથી। રવિ મોટવાનીનો રિપોર્ટ, મોરબી।